હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ લીલી મકાઈના ઢોકળાની રેસિપી, સાથે ચટપટી ચટણીની રેસિપી શેર કરીશ. તો રેસિપી એન્ડ સુધી જોજો અને પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. તો લીલી મકાઈના ઝટપટ બની જાય એવા ઢોકળા બનાવવા માટે મેં અહીંયા 2 કપ જેટલો ઝીણો રવો લઈ લીધો છે. તો એની અંદર આપણે 1 કપ જેટલું ખાટું દહીં એડ કરીશું. જો દહીં ખાટું ના હોય તો તમે ખાટી છાશ પણ એડ કરી શકો છો, અને જો ખાટું દહીં કે ખાટી છાશ ન હોય, મોળું દહીં હોય કે મોળી છાશ હોય તો તમે એના ખટાશ માટે અડધા લીંબુનો કે 1 લીંબુનો રસ પણ એડ કરી શકો છો. તો હવે અહીંયા 1 કપ જેટલું દહીં એડ કરી દીધા બાદ 1 કપ જેટલું પાણી એડ કરી દઈશું અને બધી જ વસ્તુને એકસરખી આપણે મિક્સ કરી લઈશું. તો અહીંયા મને બેટર થોડુંક થીક લાગી રહ્યું છે, તો હું અહીંયા અડધો કપ જેટલું પાણી વધુ એડ કરી દઈશ. રવો જે છે એ પાણી શોષી લે છે, એટલે પાણી આપણે થોડુંક વધારે જ એડ કરવાનું. અને અત્યારે આપણે માપસરનું એડ કરીશું, તો જ્યારે આપણે ઢોકળા બનાવીશું તો આપણને જો પાણીની જરૂર લાગશે તો આપણે ફરી એડ કરીશું. તો હવે પાણી એડ કરી દીધા બાદ બધી વસ્તુ મિક્સ થઈ ગઈ છે. તો હવે આપણે એને 10 મિનિટ માટે રેસ્ટમાં મૂકી દઈશું. તો બીજી બાજુ આપણે એક મિક્સર જારની અંદર 2 કપ જેટલી લીલી મકાઈના દાણા એડ કરી દેવાના છે. અહીંયા મેં અમેરિકન મકાઈ લીધી છે, તમે દેશી મકાઈ પણ લઈ શકો છો, પણ અમેરિકન મકાઈનો ખૂબ જ સરસ ટેસ્ટ આવે છે. તો તીખાશ માટે અહીંયા 4 તીખા મરચાં અને 1 નાનો આદુનો ટુકડો લઈ એડ કરી દેવાનો છે અને આને સરસ દરદરું વાટી લેવાનું છે. તો તમે જોઈ શકો છો એકદમ સરસ એવું દરદરું વટાઈ ગયું છે. તે એકદમ પરફેક્ટ રેડી થયું છે આપણું મિક્સર મકાઈનું. તો આ રીતનું આપણે મિક્સર રેડી કરવાનું છે. તો અહીંયા આપણે જે રવો પલાળ્યો હતો એને 5 થી 7 મિનિટ જ થઈ છે. તો હવે આપણે જે લીલી મકાઈનું મિશ્રણ રેડી કર્યું હતું એને આપણે એની અંદર એડ કરી દઈશું અને એને સરસ મિક્સ કરી લેવાનું છે. મકાઈનું જે પાણી હોય છે એ પણ રવામાં સરસ શોષાય છે અને રવાની અંદર સરસ મકાઈનો પણ સરસ ફ્લેવર આવી છે. એટલા માટે આપણે અત્યારે જ એને મિક્સ કરી દઈશું અને સાથે જ આપણે 1 કપ જેટલી બાફેલી મકાઈ એડ કરીશું અને અડધા કપ જેટલા લીલા ઝીણા સમારેલા ધાણા એડ કરી દેવાના છે. આ પણ આપણે બધી જ વસ્તુ સરસ મિક્સ કરી લઈશું અને વસ્તુ બધી મિક્સ થઈ ગયા બાદ આપણે એને 5 મિનિટ માટે ફરી રેસ્ટ માટે મૂકી દઈશું. એટલે ટોટલ આપણે 10 થી 15 મિનિટ જેવો એને રેસ્ટ આપી દઈશું. ત્યારબાદ આપણે એકદમ સરસ ઢોકળા સાથે ખવાય એવી ચટપટી ચટણી રેડી કરી દઈએ. તો અડધો કપ જેટલા મેં સિંગદાણા લીધા છે અને અડધો કપ જેટલા લીલા ધાણા લઈ લીધા છે અને તીખાશ માટે 2 લીલા મરચાં એડ કરી દીધા છે તીખા. તમે અહીંયા મોળા મરચાં, તીખા મરચાં તમારા સ્વાદ પ્રમાણે ઓછા વધુ કરી શકો છો. સ્વાદ પ્રમાણે મીઠું, અડધી નાની ચમચી જેટલી હળદર અને 5 ચમચી જેટલી હિંગ અને 1 નાનો આદુનો ટુકડો અને 1 લીંબુનો રસ એડ કરી દઈશું અને જરૂરિયાત પ્રમાણે પાણી એડ કરીને એને સરસ વાટી લઈશું. કરી દીધા બાદ આપણી જે ચટણી છે બહુ જ ચટપટી અને ખાટી મીઠી બનશે. તો હવે આપણે એને સરસ પીસી લેવાની છે. એકદમ સ્મૂથ એવી આપણે ચટણી વાટી લીધી છે, તમે જોઈ શકો છો. જે ઢોકળા સાથે ખાવાની બહુ જ મજા આવે છે. આ તમે કોઈ પણ ભાખરી રોટલી સાથે પણ ખાઓ ને તો પણ બહુ ટેસ્ટી એવું લાગે છે. તો એકવાર આ ચટણી આમ પણ બનાવીને ખાજો, બહુ જ ટેસ્ટી લાગે છે. તો હવે આપણે જે ઢોકળાનું બેટર રેડી કર્યું હતું એને ટોટલી 15 મિનિટ જેટલો રેસ્ટ થઈ ગયો છે અને તમે જોઈ શકો છો કેટલું થીક આપણું બેટર બન્યું છે. તો હવે એને બીજા વાસણની અંદર એડ કરી દઈશું. અડધું આપણે અહીંયા લેવાનું છે. ત્યારબાદ એમાં હળદર, હિંગ અને 1 મોટી ચમચી જેટલું આપણે અહીંયા તેલ એડ કરીશું. અહીંયા આપણે મકાઈ એડ કરી છે એટલે બેટરનો કલર થોડોક પીળાશ પડતો જ છે, પણ થોડોક વધારે સરસ આવે એટલા માટે આપણે હળદર એડ કરીશું અને ત્યારબાદ આપણે એની સ્વાદ પ્રમાણે મીઠું અને થોડા ટીપા લીંબુના એડ કરીશું એટલે ખટાશ સરસ બેલેન્સ થશે. મકાઈની અંદર થોડી મીઠાશ હોય છે એટલે. અને બધી જ વસ્તુને આપણે એકસરખી મિક્સ કરી લઈશું. બેટર આપણને થોડુંક થીક લાગી રહ્યું છે મને, એટલે હું થોડું પાણી એડ કરી દઈશ 5 કપ જેટલું અને બધી વસ્તુને સરસ ફરીથી આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આ રીતનું આપણું બેટર રેડી કરવાનું છે આપણે, આવું આટલું ઢીલું. અને આપણે અહીંયા જે આપણે ઢોકળિયાની ડીશ છે એને મેં ગ્રીસ કરી લીધી છે અને ઢોકળિયામાં પાણી પણ ગરમ થવા મૂકી દીધું છે. હવે આપણે અહીંયા હાથો આવવા નથી દીધો, તો આપણે અહીંયા
અડધા ઈનાનું પેકેટ જે છે અહીંયા હું એડ કરી દઈશ અને થોડું એવું પાણી એડ કરીશું એટલે જે એક્ટિવેટ થઈ જશે ઈનું અને એને સરસ આપણે મિક્સ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણું બેટર એકદમ સરસ ફ્લફી થઈ ગયું છે. તો હવે જે આપણે જે ડીશ ગ્રીસ કરીને રાખી છે એની અંદર બંને ડીશની અંદર અડધું બેટર એડ કરી દઈશું. તમે અહીંયા ઢોકળા કેટલા પતલા કે જાડા પસંદ કરો છો એ રીતે અહીંયા બેટર એડ કરવાનું. જો જાડા પસંદ કરતા હોય તો એક ડીશની જ અંદર આ બધી વસ્તુ સમાઈ જશે. તો આ રીતે આપણે બધા ઢોકળાનું બેટર પાથરી દઈશું અને ઉપરથી લાલ મરચું પાવડર છાંટી દઈશું એટલે ઢોકળાનો સ્વાદ અને જે ઉપરનો દેખાવ છે ખૂબ જ સરસ આવશે. તો બીજી ડીશની અંદર પણ આપણે આવી રીતે મરચું ભભરાવી દઈશું. તો અહીંયા મેં ઢોકળિયાની અંદર પાણી ગરમ થવા મૂકી દીધું અને લીંબુનો કાડું પણ એડ કરી દીધું જેથી કરીને ક્ષાર ના જામે અને ડીશ એડ કરીને ઢાંકણ ઢાંકીને 12 મિનિટ માટે હાઈ ફ્લેમ પર થવા દીધું. તો તમે જોઈ શકો છો એકદમ સરસ આપણા ઢોકળા બનીને રેડી થયા છે. ચાકુની મદદથી જોઈએ તો બિલકુલ પણ ચાકુમાં એટલે કે નાઈફમાં ચોંટતા નથી. તો અહીંયા આપણે ઢોકળામાં વઘાર નથી કરી રહ્યા, આવી રીતે તેલ ઉપરથી લગાવી દઈશું. અહીંયા આપણે સિંગ તેલનો ઉપયોગ કર્યો છે. તમારે જો વઘાર કરવો હોય તો તમે વઘાર પણ કરી શકો છો. તો હવે આપણું જે તમને પસંદ આવે એ રીતના આપણે અહીંયા જે ઢોકળા કટ કરી લેવાના છે. તમારે નાના મોટા કઈ રીતના પીસ કરવા છે એ રીતે. અને અહીંયા આપણે ચાકુ થોડી ધારદાર લઈશું કારણ કે અહીંયા આપણે મકાઈના દાણા એડ કર્યા છે જે ઢોકળા કાપતી વખતે નહીં કપાય એટલે ધારદાર ચાકુ હશે તો જે મકાઈના દાણા છે એ પણ સરસ કપાઈ જશે. અને તમે જોઈ શકો છો આપણા ઢોકળા એકદમ સરસ પોચા પોચા રૂ જેવા અને ખાવામાં બહુ જ ટેસ્ટી બન્યા છે. તો મોઢામાં જતાં જ પાણી થઈ જાય એવા આપણા ઢોકળા બન્યા છે. તો આ રેસીપી એક વખત જરૂરથી ટ્રાય કરવા જેવી છે. અને જો તમે આ રેસીપી ક્યારેય ના ટ્રાય કરી હોય મકાઈના ઢોકળાને તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કમેન્ટ સેક્શનમાં કહેજો કે તમને આ કેવી લાગી. અને જો પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ અવનવી રેસિપીઝ જોવા માટે અને મને સપોર્ટ કરવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ત્યાં સુધી આવજો એન્ડ થેન્ક યુ સો મચ ફોર વોચિંગ.